મિત્રો જય હિન્દ। આપણે જે છેલ્લો લેક્ચર હતો એમાં રિઝનિંગમાં ચોરસ વિશે ભણેલા, ઠીક છે। આપણે એમાં ઉમેદવારોનું કાંઈ ટાઈમ વેસ્ટ નથી કરતા। ગ્રુપમાં જોઈન થવું હોય તો આપણો નંબર છે 8758 42 16 56 8758421656। ઓકે, ગ્રુપમાં જોઈન થવું હોય તો જોઈન લખીને મેસેજ કરો। કોઈ પણ કન્ફ્યુઝન હોય તો મોકલો। વિડીયો સારો લાગે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, ઠીક છે। હવે આપણે આજનો જે ટોપિક છે એ શ્રેણી। હવે આ શ્રેણી બે રીતે, સમાંતર શ્રેણી પણ આવે અને ગાણિતિક શ્રેણી પણ આવે કે આંકડાકીય શ્રેણી પણ આવે, ઠીક છે। ઓકે, તો શ્રેણીનો સમાવેશ ખાલી એક આપણે રિઝનિંગમાં ન કરી શકાય, ગણિતમાં પણ કરી શકાય। હવે આ જે શ્રેણી છે ને મેઇન છે। તમે કોઈ પણ એક્ઝામ આવશો ને એમાં આના પ્રશ્નો તો હશે હશે ને હશે। પછી યુપીએસસી હોય, જીપીએસસી હોય, કોઈ પણ હોય, ડીવાયએસઓ, તલાટી, જુનિયર ક્લાર્ક, આર્મી, નેવી, એરફોર્સ, બધી એક્ઝામમાં શ્રેણી પૂછાશે। એટલે આના આપણે 2-4 લેક્ચર બનશે, કેમ કે શ્રેણીમાં બહુ જ વેરાયટીસ હશે। આપણે નાનેથી સિમ્પલ સરળ શ્રેણીથી લઈને ખૂબ જ અઘરી શ્રેણી સુધી કરવાનું છે। હવે મિત્રો શ્રેણીમાં શું છે કે મેઇન મગજ ઉપર આધાર રાખે, તમારે મગજ દોડાવવું પડે ક્યાં આગળ કેટલો ડિફરન્સ છે, કઈ રીતે કરેલું છે। પછી બહુ મોટો એ નીકળે, ડિફરન્સનોય ડિફરન્સ નીકળે, ડિફરન્સનોય ડિફરન્સ નીકળે। એટલે ડિફરન્સ એટલે તફાવત, કે જે બે આંકડા વચ્ચે તફાવત હોય, અને કેવી રીતે લીધો છે એ પણ જોવું પડે કે તફાવતની કંઈક શ્રેણી બનતી હોય, તફાવત કઈ રીતે લીધેલું છે, અથવા તો તફાવતનોય ઘણી વાર તફાવત નીકળતું હોય। આપણે તફાવતને ડિફરન્સ કહીશું એટલે એને સમજી જવું। આપણે એક સરળ શ્રેણી લેશું, એકદમ સરળ। ઓકે, 1 બરાબર। પછી શું લઈશું આપણે 2, પછી 4, અહીં ક્વેશ્ચન માર્ક રાખી દઈશું, ઠીક છે। આગળ આપણે લખવું હોય લખી શકીએ, પણ સરળ છે એટલે આગળ કંઈ નથી લખતા, ઘણીવાર આગળ લખેલું ઉપયોગી થતું હોય। હવે આ શ્રેણીમાં જુઓ કઈ રીતે થાય છે, તો 1 અને 2 વચ્ચે ડિફરન્સ કેટલો છે? 1। હવે પ્લસ કે માઇનસ? તો કે પ્લસ, પ્લસ મતલબ 1 + 1 2 થાય। હવે આ બે વચ્ચે શું છે? 2 નો તફાવત છે, કેટલા? 2, કેવા? +2, 2 માં તમે 2 ઉમેરો, કેટલા થાય? 4, ઠીક છે। તો આ તફાવત જુઓ, પહેલા 1 ઉમેરો, 1 ને 1 2, 2 ને 2 4, તો અહીં 1 2, તો અહીં કેટલા આવશે? +3, 1 2 3 થયા, એટલે 1 ને 1 2, 2 ને 2 4, તો 4 ને 3, આ 3 કેવી રીતે આવ્યા ખબર છે ને? આનો સરવાળો થાય છે, જો 1 માં 1 ઉમેરો એટલે 2, આ 2 માં આગળનો 2 ઉમેરો એટલે 4, તો 4 માં આગળનો 3 ઉમેરો, કેટલા થશે? 7, ઠીક છે। આ શ્રેણી આપણે સિમ્પલ હતી, એકદમ સરળ। બાકી બીજી શ્રેણી આવે ને અહીં આગળ નીકળે, અહીં તમે જુઓ ને આ નીચે જે તફાવત આવે એનાય તફાવત નીકળતા હોય, અને અમુક ખૂબ જ અઘરી હોય તો એમાં એનાય તફાવત નીકળતા હોય, તફાવત નીકળતા હોય। આપણે એક બીજી શ્રેણી જોઈશું। શ્રેણીમાં એવું ને તફાવત ઉપર જ આધાર રાખે, ઘણી રીતે હોય, ઠીક છે। જે આપણે જોશું ધીમે ધીમે બધી રીતના દાખલા આપણે લઈ લેશું। જો હવે આપણામાં વિચારવું પડે કે ડિફરન્સથી કામ લાગશે કેવી રીતે, બધી રીતે ટ્રાય કરવી જોઈએ। 4 માં 5 ઉમેરો એટલે 9 થાય, 4 માં 5 ઉમેરો એટલે 9 થાય। 9 માં કેટલા ઉમેરશો તો 16 થશે, કેટલા? 7, બરાબર ને? તો અહીં 5 અને અહીં 7, 2 નો ડિફરન્સ, પણ આ 2 માં આપણે કાંઈ નક્કી ન કરી શકીએ, કેમ કે આગળ હજુ 2 4 આપણને આપેલું હોય ને તો નક્કી કરી શકીએ કે આટલો ડિફરન્સ। આમાં જો એક ટ્રીક અનુસરે છે, જો 4 એટલે શું થાય? 2 નો વર્ગ 4, 3 નો વર્ગ 9, 4 નો વર્ગ 16 થાય ને, તો અહીં શું આવશે?
2નો વર્ગ 3નો વર્ગ 4નો વર્ગ તો અહીં 5નો વર્ગ કેટલો થાય 25। જો વર્ગ એટલે શું? સંખ્યાનો 2 વાર ગુણાકાર। 2નો વર્ગ હોય 2 ગુણ્યા 2 એટલે 4। 3નો વર્ગ એટલે 3 કેટલી વાર 2 વાર ગુણાકાર 3 તરી 9। 4નો વર્ગ એટલે 4 ગુણ્યા 4 ચોકો ચોકો 16 અને 5નો વર્ગ એટલે 5 ગુણ્યા 5 પંચો પંચો 25। ઠીક છે। અહીંયા આગળ ઉપર 3 હોય તો 3 વાર કરવાનું, ઉપર 4 હોય 4 વાર કરવાનો ગુણાકાર। જો આ વર્ગ આપેલા છે ને આવી રીતે 4 9 16 ને 25 છે। 4 9 16 તો અહીં 25 જ આવે ને, 4 9 16 આપેલા છે તો કયા આવશે 25। ઠીક છે। બીજા આપણે નેક્સ્ટ લેક્ચરમાં લઈશું, કેમ કે આના ઘણા લેક્ચર બનવાના છે શ્રેણીના, કેમ કે આમાં ઘણું આવશે, ઘણી વેરાયટીસ આવશે। ઠીક છે। આપણે વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, જેથી બધાને ઉપયોગી થઈ શકે। ઠીક છે। જય હિન્દ।